ડેન્ડ્રફની સારવાર. કોઈપણ લોકોને જ્યારે ડેન્ડ્રફ અથવા ખોડો હોય છે તો એની સારવાર માટે ડર્મેટોલોજિસ્ટને અચૂક બતાવવું જોઈએ. કારણ કે ડર્મેટોલોજિસ્ટ પાસે તમે જશો તો તમારા સ્કાલ્પનું અને વાળનું એનાલિસિસ કરવામાં આવશે, જેને અમે એડવાન્સ હેર ચેક કહીએ, કે જેની મદદથી સ્કાલ્પની રિએક્ટિવિટી, સ્કાલ્પમાં કેટલું ઓઇલ પ્રોડ્યુસ થાય છે, કેટલું ફંગલ ઇન્ફેક્શન છે, તમારું કારણ શું છે. ઓઇલી સ્કાલ્પ હોવાને કારણે પણ ડેન્ડ્રફ થાય છે, ડ્રાય સ્કાલ્પ હોવાને કારણે પણ થાય છે. એટલે સ્કાલ્પ કઈ રીતે રિએક્ટ કરે છે, તમને ફંગસનું પ્રમાણ કેટલું છે, તથા તમને એસોસિએટેડ કોઈ કન્ડિશન છે કે નહીં, દાખલા તરીકે સોરિયાસિસ છે કે નહીં, સિબોસોરિયાસિસ છે કે નહીં, સિબોરિક ડર્મેટાઇટિસ છે કે નહીં, અથવા તો કોઈ એવા ડિસીઝ નથી કે જેને લીધે તમને વધારે પડતો ડેન્ડ્રફ રહેતો હોય ને આપણે મિસડાયગ્નોસ કરતા હોય. તો સૌથી પહેલી વસ્તુ કે ડેન્ડ્રફ માટે ડાયગ્નોસિસ એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એ ડાયગ્નોસિસ કર્યા પછી તમારે ટ્રીટમેન્ટ શરૂ થતી હોય છે, અને આ ટ્રીટમેન્ટ તમારે અચૂક ડર્મેટોલોજિસ્ટ પાસે કે જે સ્કિનના એક્સપર્ટ છે એમની પાસે તમારે ખાસ કરાવવી જોઈએ, જેથી કરીને ડેન્ડ્રફનું તમને પરમેનન્ટ ઉપાય મળે અને ડેન્ડ્રફમાંથી કાયમી છુટકારો મળી શકે.